હે મારા ગણપતિ ભગવાન ગૌરી ગજાનંદન સમરીએ તીના લીજે નામ પ્રથમ પેલા ગણપતિને સમોર જય ગણપતિ ભગવાન હમનું હારું કરજે મારું હારું કરજે બીજાનું પેલા હારું કરજે પછી મારું હારું કરજે મારા બાપા ધણી જય ગણપતિ ભગવાન એક એવું મંદિર છે ને મારા ગોમમાં મારા ઘર આગળ ગણપતિ ભગવાન આવે અમારો મેલા ઉઠો દર્શન કરો એટલે આખો દાડો ને સુધરી જાય હા સુધરી આખો દાડો સુધરી જાય હા હા મોરે હવે તો કંટાળ્યા ટેહું કરીને તો મોરે કંટાળ્યા જોઈ ગયો લમણો વાળતો નહીં વરસાદ અને પૈસા ખૂટી ગયા છે મારી હાવાની ખબર કરવું શું કોઈ ખબર પડતી નહીં પણ વિચારવું પડશે હવે શું વિચારવું હટાય આવે વિચારે છે નટું વેલી આવે નટું હોય પણ હા મારો બાપો એક વાત કહી ગયો છે કે બેટા આ પ્રશ્ન કોઈને પૂછીએ કોઈના જોડે આખા ગામમાં જવાબ જ નહીં હોય મારું બેટું હીરા પૂછતા શરતો રાખતા પાછા પ્રશ્ન ઉપર શરતો રાખતા અને પૈસા ને બધા રૂપિયા એ તો કોઈ પૈસા કહેવાય અત્યારે એવો સવાલ કોઈને કરું કોઈ જવાબ ના આલે તો 5,000 મોટી શરત રે પાછી પણ નટું આ વાત ઉપર આપણે શરત રાખી છે પૈસા જીતવા છે હા ગમે તે કરીને 25 રૂપિયા અમે ઉભા કરવા છે એટલે કરવા એટલે બધું નીકળી ખાવાનો ખર્ચો પીવાનો ખર્ચો બધું થઈ જાય પણ જવાબ કોઈ હાલશે તો નહીં કોઈ નહીં ગામમાં કોઈ આવડતું થાય કોણ આવડે પણ આ પ્રશ્ન કહું અને પૈસા પાડું લ્યો હળો એક તો આ આવતો નહીં મને ચેવું રમણ ભમણ કર્યું અલે ઓને કીધું તું શેતર શેરવાનું શેઢો નહીં અલે શેઢાની બેડાની પથારી પહેરી નાખ આ ખબર ચિયો ડોબો હતો ટેકરા વાળો અને આ લાગા એટલે 2 થોર ઉપર હતા અચ્છા માટલા થઈ જાય કોઈ સમજાતું નહીં આ ચિયો લઈ જાય મને એ ખબર પડતી નહીં આ કોક ચોરી જેવું લાગે બીજું કોઈ નહીં પણ આ મારો બેટો નું કોક કરવું પડશે હો અને એક તો આ એટલે ચેવું અંધારા ઓહો પણ વરસાદ પૂછો આવતો નહીં એટલે હું ધાર્યું હતું એ ઊંડતો કોઈ ખબર પડતી નહીં બરબાદ કરવા તો કરી નાખ લે એટલે ખેતરમાં કોઈ પોણી બોળી નહીં લે હું કરવાનું આ બોરોમાં હવે તો ચોય પોણી નહીં હવે તો પેલા જેવા કુવાય નહીં ચોથી પોણી કાઢીએ અને વરસાદ આવે ને ભાઈ હા કોઈ ચોમાહું આવે અને ભાઈ કોઈ ખેતી કરી હોય અને હારી થાય ભાઈ ચોમાહું તો ચોમાહું હો ભાઈ આવે તો હારું નકા બરબાદ થઈ ગયા આપડે તો બેટું આ મારા કપા આ વાવડા થઈ ગયા પણ આ જમીન જેટલી કોરી ભડ પડી કેવી કોરી ભડ પડી પણ આ વરસાદ આવે તો મારા જમીન લીલી થાય ને મારા કપા આવડા થાય ને કોક મને મળે અલ્યા ભગવાન હવે તો થોડો વરસાદ આવે પોણી અમને નહીં મળતું કે અમારી જમીન નહીં મળતું કરવું હું અમારે તો લ્યો પાવું આય અમારે ડબ્બુ કાઢી પણ તું આવે તો ભરાય અમારે હું એમાં તો ભરા હતો અમારે કોઈ જમીન ના મળશે ને કોઈ નહીં અમે રહ્યો ને અમારી જમીને રહ્યા શું કરશું અમે શું કરવાનું પૈસા સહી લાવવા પૈસા હ ને એક તો વરસાદ આવતું નહીં અને ખેતીવાડી થતી નહીં કે નહીં રૂપિયા ભેગા થતા પણ જો એટલું ખબર પડી હો ભાઈ પૈસા હોય તો હગાવાલા બોલાવો અને પૈસા હોય તો કેવું કરે ઓ નાથાલાલ લો બેહો કે અલે ચા પીવે ખાવાનું ખાવું હું મંગાવ બોલે ખાલી અને ના હોય ને તો હોમાં હુરા હેડ્યા જાય પણ બોલાવો નહીં હો એટલે પૈસા તો કોક કરવું પડશે પૈસા લાવવા પડશે તમારે ઘેર જો કમો તો દાડો ઘેર પોત નહીં રહેતો ખરાબ બફોને મારો બેટો મારી હાવણી જગન જપા નહીં પાછો દોણી ખેતરમાં પણ નાથો શીખરે નાથો લાવતો નહીં પાછા કરું તો વગર મેરા હશે ને પૈસા તો જોશે પૈસા વગર શું કરો હું કરો પૈસાની જરૂર હતી એટલા પૈસાની જરૂર કેટલા પૈસાની જરૂર પડી છે ખાલી ને તમારી જોડે તો લાવ ખાલી મારે તો 20,000 અલ્યા વિહરત થી ચાલુ હાજો હા તો લાવો વિહરત કરી ચાલુ શું વાત કરો તમે હાલો એક પ્રશ્ન નો જવાબ તમારે લો પડે એવું હા અને ના આપે તો ના લો તમારે ખાલી 5,000 રૂપિયા મના લો ને મારું બેટું જવાબ નહીં આવે તો નાથા 5 જહા પણ 20 તો મળે હા વિચારી લેજો પાછા હા વિચારી લેજો હા નક્કી તો તમારે વિસા લો પછી હા તમે ના કઈ કહો તો પહોંચાડજો ખાલી હા પહોંચાડે બરોબર તો કહું મગન એની માને 4 છોકરા શેર્યું પાશીર્યું હવા શેર્યું ચોથું છોકરું જીર્યું ખબર ના પડી ફેરથી કેજો ફેરથી કો આમાં નાથાલાલ જોજો પાછા બોલી ફરી ના જતા પાછા મારી હાફની છોકરા તો તમે બોલ્યા છો પાછા નક્કી લાગે હ નાથા 5 જહા તારા હો 5 જહા પણ ના
પૂછું ઘેરથી પોત હાલવા પડશે પાછા હાલશે આ તમને તો. કીધું. આ તો ઓભળો, નહીં જવાના. ઓભળો. હા. મગનની ને માને 4 છોકરા, શેરીયું, પાશેરીયું, હવા શેરીયું, ચોથું છોકરું ચિયું. ચોથું છોકરું નહીં હોય. હું ના હોય હા. છે ચમ નહીં છે? હોય ચાર છોકરા. સવારી શેરડ્યું, પાછેડ્યું, હવા શેરડ્યું. તો ચોથું ઓભળો હમ. હો સુધીનો ટાઈમ આલું છું હમ. હો સુધી ગોતવાની જવાબદારી તમારી હા. બરોબર હા અને હોજે પાછું હું હા. અને યાદ રાખજો પાછા શેરીયું, પાશેરીયું, હવા શેરીયું, હા. ચોથો છોકરો ગોતવાનું રહ્યું તમારે હા હો હા હોજે આવું છું પાછા હા 5000 રૂપિયા ત્યાં રાખજો હા શેરડ્યું, પાછેડ્યું, હવા શેરડ્યું. નક્કી ના થા પોત જહાય ના પેલા ચોકથી કોક જવાબ લાય લાવવા પડશે. હા બસ આ રોડ હા હું આમ જાઉં ને તોય આવું ને આવું પાછું પેલી બાજુ પુલ હા બસ આટલા આવું ને એટલે જ મને અંદર થી એવી ગભરામણ થાય પણ કીધું તું લે તો રોડ બનાવો લે રોડ બનાવ પણ ના પથરું પાછું હાસવી જવું પડે પાછું એક તો થોડું જીપું એમાં પાછું આવું તાણ કીધું તું આ રોડ બનાવી દીધો તો હારું સરપંચ ને કીધું તું એમાં નદી હા પાછું પોણી તો હા નહીં પોણી તો ડૂબી મરી ગઈ તો પોણી એને એવું કરવાનું કયો બાપા હાસી જવા દે મને તો થોડું જીવું નહીં મેં રોમાન કરવાની બાપા હા ફસાયો નાતા લાલ જબર ફસાયા મારી હાવરી જગરો હોજે આવી જાય 5000 રૂપિયા ફટ દે ગોમો કોઈને બાજી મેળવા લઈ બસ ચેતુ ડોહો આવો ચેતુ ડોહા ને કહું એનો જોડેથી 5000 પડાવ હા આયા ચેતુ ડોહો આયો કરો યાર વેળ પાડ દઉં થોડા ઘણા નો એક વેળ પાડું હા આ જબર ગભરામણ થાય છે કોઈ હેડ્યા અરે તું આખો રે જો ગમે તે જતો ઘેર જવું એટલે પણ વપરાશ છે ને મારી વાત એટલે અડે રે શેતો રે મારાથી હું પડી જઈએ તો કશું ના હું નહીં ઉભો શું તમે પડી જાય હમણાં પડી જાઓ ઓભળો પેલા તો હેડે નહીં મારી વાત ઓભળો તમારા ફાયદા માટે છે મારા ફાયદા માટે ઓય તો બાર અહીં કોકા અલે બાર લઈ જવા ભરો બરોબર ઓય પકડવા આ શું કર્યું આ તમે શું કર્યું બીક લાગે પણ આટકો બટકો અલે પાડી આ ડોહા એમ હાટે કોઈ ના આના ભાઈ એમનો નહીં બનાવ્યું કોઈ આ ટેકા પર બનાવ્યું છે એમનો ના પડી મને બીક લાગે સાહેબ મારે આખી થોડું જિંદગી શીખવાનું. બે ગાડી ઓભળો હા આપણા ગામમાં જૂનામાં જૂનો ડોહો એટલે કે ચેચુ ડોહો હા એ તો હાથ નથી એટલે કે તમે હા એ તો બધું સાચું ખબર હે તમારા જેટલી દિવાળી અમે ના જોયું હોય હા સાચી. અમારા કરતી ઉંમર તમારી વધારે સાચું હા, ખોટું સાચું આખી દુનિયાનું તમને ભણ હોય હોય એ તો હોય જ ને બધી તમારો ખબર હોય હા ઓપડો. ની વાત કર કે ભાઈ બીક લાગે છે મારે જવું છે પણ ઓભળો હા એક પ્રશ્નનો જવાબ તમે આલો ને હા તો રૂપિયા 10,000 આલું ગણી ઓ ચેચું જોવા 10,000 આવે. હારું હેડ બોલ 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 હા અને નહીં આલો ને તો ખાલી 2,000 રૂપિયા ખાલી 2,000 રૂપિયા તમારે મને આલવા પડશે ઓ અને ઘેસે તો 2,000 એ તો ક્યાં ઠેલી પડી છે ડોહા જોડે કોઈ બધા નહીં ગયા આપા વધારે ગયા પાછા વાળું પૂછું ના પડશે 2,000 નું રાખવા દે 2,000 જેવા જ પડ્યા છે હારું હેડ જલ્દી ફટાફટ પૂછી આપજે અને વાપરો હા બોલ બોલ જૂનામાં જૂના હા તમે તમે. ગોમો હા એટલે પ્રશ્નનો જવાબ આલવો પડશે હા અને એ જવાબ આલો 10,000 રૂપિયા તમે રોકડા ગણીને આલી દઉં એટલે હાલવા ચલા ચલા લાવજે હું હાલું અને જવાબ હાલું આનો જવાબ ના આલી કહો તો 2,000 રૂપિયા તમારે મને આલવા પડશે હાલી જઈએ તો હાલી જઈએ હા? બોલ હેડ. ઓભળો તાણી હા બોલ મગનની માન મગનિયાની માં 4 છોકરા 4 છોકરો શેરીયું પાશેરીયું હવા શેરીયું ચોથું છોકરું ચિયું ફરતી બોલજે મગનની માન હા 4 છોકરા હા શેરીયું પાશેરીયું હવા શેરીયું હવા. ચોથું છોકરું ચિયું ઓ મારું બેટું આખી દુનિયાનું મને બધું ફોન પણ આ જવાબ નહીં આવડ્યો વિચારવું પડશે વિચારવું ઓભળો હા સાચું ખોટું સાચું આ જવાબ રાખજો હો સુધી હું આયે અને 10,000 રૂપિયા કીધા ગાલી નાય જો તમે મને કહી દે 10,000 રૂપિયા લઈને 2,000 રૂપિયા રાખજો પાછા હા શું કીધું હા હા રોપડો ભૂલતા નહીં મગનની માના 4 છોકરા શેરીયું પાશેરીયું હવા શેરીયું બરોબર ચોથું છોકરું ચિયું હા. આટલું ગોતવાનું અરે હોજે આવું પાછું. પણ ઉભું રહે. ઊભું નહીં રહ્યો હોજે આવું છું હું. લે ફસાયો ચેચું ફસાયો ઉની માના શિયાળ ના શિયાળ નતું અરે 4 છોકરો હા મેડિયું અને શિયાળ હા ના નતું ફસાયો ચેચુ સ્કૂલમાં ફસાણો ને એક તો પેલા ફસાયો હું કરવું મારે ઘર પણ એવું ભૂલી જવાનું કશું યાદ રહેતું નહીં
શિયાળ ભૂલી ગયો. ખરું હો પણ નટિયા જેવું લાયો હો ખબર નહીં પડતી પોચ જહાલે પછી શું હતું શેર્યું હવા શેર્યું પાછેર્યું ઓનો જવાબ હું શેર્યું પાછેર્યું હવા શેર્યું અલ્યા ખબર પડી ગઈ શેર્યું પાછેર્યું હવા શેર્યું હવે 20,000 મળવાના હ પાછું પોચ ચાલવા પડશે એટલે નાથ્યા જોડે પોચ કઢાવા એટલે ઓખે પડી આવો બરોબર નટિયા તું 20,000 કાઢી રાખ હું પોચ પાછી તને હાલે જવાબ મળી ગયો હો પણ હા ઓજે તો મળી તો જ્યાં 20,000 ની જબ્બર જરૂર હતી અને પાછો બકરો હાથમાં આવી ગયો બરોબર આવ્યો હું ચાચુ તું તો જબ્બર ફસાઈ ગયું. શેર્યું મેર્યું અને આ થોડું મગજ દોડાય ચાચુ, થોડું મગજ દોડાય. અલ્યા કોમ જવા દે 20,000 નું કોમ થઈ ગયું પૂરે કે મારું કોમ પૂરે મને હરક છે મારા 20,000 નું કોમ થયું હતું મને એક બાજુ હરક અને એક બાજુ મારા દુઃખ ની વરસાદ નો રેલા ઉતરે જાય છે કે કોઈ પડે નહીં ફસણું. શેર્યું શિયા અરે કશું યાદ આવતું નહીં. નાથા ઓયથી નીકળે માણસો ઉપર વિશ્વાસ નહીં કાચો બનાવ્યો છે ને તો ભૂઈ પડીને મરી જઈએ ડુંડું હલે બીક લાગે નહીં જવું આવશે નટીઓ આવશે પણ 20,000 ની જરૂર હોય એવો ફસોન્યો નાતે એવો ફસોન્યો પણ જવું તો પડશે કોક કરીને જવું પડશે ને કે 20,000 નહીં મળે પણ એવી બીક લાગે નાથા 20,000 નાથા તારા 20,000 લેવાના નાથા એ નાથા આજુ જોઈ ને તો ના જો એ પડેલા નાથા થઈ ગયું પાકું થઈ ગયું એટલે હું એ રાજી મારો ભગવાન રાજી અને પાછો રમણ ના બોનું પકડી દીધું રમણ છે ભમણ કઈ નાખે તો મારો બેટો એટલે વાનો હું છે મારો બેટા આવો હાથ કરીને આવે છે પકડીને આવે છે જવા દીજે કે દાદા અલે એ નાથાલાલ અલે શું આ તો નહીં કોઈ કાચના પુલ જેવો ફટલાને તૂટી જાય અરે પણ હું તમે તો હા બધા જેટલા એટલા બધા બીવી પેલું કરો છો લેવડો બાદ તમે તો હા અમારો પાછા નહીં હેડે હતા લાવો 20,000 લાવજો હાલ તો પાછો બીવા તો મારી હાઉસ પાછો 20,000 બાકી લે એ બધું જવા દો જવાબ મળી ગયો 20,000 રૂપિયા લાવ જવાબ મળી ગયો હા મળી ગયો મારી હાઉસ મળી રહી છે ને કે બાર તો 20,000 રૂપિયા પૂછવા તો દે ચો જવાબ લઈને આવ્યો છે એટલે બોલો હલો જવાબ બોલો હલો પેલા 20,000 કાઢો પેલા જવાબ આલ તું પછી 20,000 રૂપિયા એમ તો કોઈ રસ્તા પડે 20,000 રૂપિયા ના પેલા 20,000 લાવો જવાબ મળી ગયો જવાબ આલ 20 ના તરી આલું તને જવાબ પેલા કાઢો પેલા જવાબ આલ વાત શું થઈ ગઈ જવાબ આલવો પડશે જવાબ આલ તું જવાબ આલી દો તમે એવું કીધું તું શેર્યું પાછેર્યું હવા શેર્યું એટલે 500 એટલે એ ચોથી આ મેળ તો અહીં 500 નું આમાં કેમ નહીં લાવો 20,000 30,000 તારે જવાબ નહીં આ 500 જવાબ છે લ્યા નહીં ખો તમારા હાવન છોકર ખો અરે મારી હાહુની છોકર આ જવાબ હોય તો બસ નાથા જવાબ તો આવે નહીં પણ શું કરવાનું તાર જવાબ એ જવાબ વિચાર હો જુદી વિચારીને કે તું તાર એવું બાકી 5,000 રૂપિયા ત્યાં રાખી હો જ હું લેવાય મારી હાહુની છોકર છો આ 500 આ જવાબ નહીં ને હાવ ખોટું છે તો નાથા તું જૂઠો પડ્યો સાંભળો 5,000 રૂપિયા ત્યાં રાખજો એવું હો જાય હું શેર્યું હવા શેર્યું પાછેર્યું તું 500 નહીં હોય નાથા 5,000 જહા વિના ચક્કર માં 5,000 જહા પણ ના હો જુદી હોય ખોરવો પડશે કોઈ મારો રાતો એટલે રાતો જવાબ લઈ આવ્યો પાછો કે 500 કોઈ કે 500 એટલે શું 500 જવાબ છે 500 જવાબ લાવો એટલે આ જવાબ ગોતો તો તારી પીઠી વિખરી જાય ગાભા નીકળી જાય મારી હાહુની છોકર કોઈ નહીં રસ્તામાં પડ્યા પાછો મારો બેટો તરત આવ્યો કે નટુલા જવાબ મળી ગયો કે લાવ તરી જાય ગભરાઈ ગયો તો અંદર થી આમ પરસો છૂટી ગયો પણ ના મળે એટલે ઓય બુદ્ધિ નેણી તો થવાય મિલકત ના ધણી આવું ઘડિયા કઈ ગયા છે અને નટુલાની બુદ્ધિ વાપરી છે પણ ડોહાનો પ્રશ્ન જબર કોમ માં આવ્યો પૈસા કમા છે વરાખો હજુ 2 બાકી છે અને હજુ આવું શું કોમ વરાખો તમે એટલે આ પ્રશ્નમાં તો રૂપિયા ભે કરી નાખું મારી હાહુની છોકર જો ખાલી હા
ભલે મારું મેહોણા ભલે